હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરીથી એકવાર તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ઘઉંના પૌવાનો ચેવડો બનાવવાના છીએ। આ ઘઉંના પૌવાનો ચેવડો ટેસ્ટી તો બને જ છે, સાથે બહુ જ ઇઝી અને ઝડપથી બની જાય છે, જેને તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો અને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ પેક કરી શકો છો। તો આવો તેની રેસીપી જોઈ લઈએ। અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। તો સૌથી પહેલાં અહીંયા મેં 250 ગ્રામ જેટલા ઘઉંના પૌવા લીધેલા છે, જે તમને કોઈપણ સ્ટોર કે કરિયાણાની દુકાન પર ઇઝીલી મળી જશે, જેને મેં અહીંયા સારી રીતે ચાળી લીધેલા છે, જેથી તેનો કોઈ કચરો હોય તો એ દૂર થઈ જાય। સાથે જ અહીંયા મેં 1 કપ જેટલા શિંગદાણા લીધેલા છે અને સાથે જ અહીંયા અડધો કપ જેટલી સૂકા નારિયેળની સ્લાઇસ અને અડધો કપ જેટલા કાજુ લીધેલા છે, 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે અને 3 થી 4 ચમચી જેટલા દળેલી ખાંડ લીધેલી છે, 2 ચમચી કાળી દ્રાક્ષ અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે। તો સૌથી પહેલાં અહીંયા આપણે તેલમાં શિંગદાણાને તળી લેવાના છે અને ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ જે હોય એ ગરમ ન હોય ત્યારે જ આપણે તેમાં શિંગદાણાને સાતળી લેવાના છે। જો વધારે તેલમાં સાતળી લેશું તો જે શિંગદાણા છે એ ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી એ થોડા કાચા રહેશે, માટે તે જે તેલની ફ્લેમ હોય એ આપણે સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર તેને સારી રીતે સાતળવાના છે, જેથી એ અંદર સુધી સતળાઈ જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય અને એનો જે કલર હોય એ પણ બહુ ડાર્ક ના આવે। તો અહીંયા આપણા સરસ ગોલ્ડન એવા શિંગદાણા સતળાઈ ગયા છે, જેને એક બાઉલમાં કાઢી લેશું અને હવે આપણે તેમાં જે નારિયેળની સ્લાઇસ કરેલી સૂકા નારિયેળની તેને સાંતળી લેવાની છે। તે પણ થોડી જ વારમાં સરસ મજાની બ્રાઉન જેવી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય એટલે આપણે તેને તરત જ બહાર કાઢી લેવાની છે। ત્યારબાદ કાજુને સાંતળી લેવાના છે, તો એને પણ એકદમ સ્લો ફ્લેમ પર જ સાંતળવાના છે। આ બધી જ વસ્તુઓ જો હાઈ ફ્લેમ પર સાંતળશો તો એ એકદમ બ્રાઉન થઈ જશે, માટે આ રીતે લાઇટ ગોલ્ડન થાય એટલે આપણે તેને પણ બહાર કાઢી લઈશું। અને હવે આપણે કાળી દ્રાક્ષને સાંતળી લેવાની છે, તો કાળી દ્રાક્ષ થોડા પ્રમાણમાં છે એટલે ચમચામાં આ રીતે ડુબાડી અને તેને સાંતળી લેશું, જેથી એ ઇઝીલી બહાર લઈ શકાય। તો અહીંયા આપણી જે દ્રાક્ષ છે એ પણ સરસ મજાની સતળાઈ ગઈ છે અને હવે આપણે લાસ્ટ ઘઉંના પૌવાને તળી લેવાના છે। ઘઉંના પૌવાને તળતી વખતે જે તેલની ફ્લેમ હોય એ એકદમ હાઈ રાખવાની છે, જેથી એ તરત જ ફૂલાય અને સારી રીતે તળાઈ જાય। જો સ્લો ફ્લેમ પર તળશો તો એમાં તેલ વધારે રહેશે અને એ એકદમ ક્રિસ્પી પણ નહીં બને, માટે હંમેશા હાઈ ફ્લેમ પર જ તેને તળવાના છે અને તળવામાં પણ થોડી સ્પીડ રાખવાની છે। જો વધારે ટાઈમ રહી જશે તો એ બળી જશે, માટે ઘઉંના પૌવા તળતી વખતે ખાસ કાળજી રાખવાની છે, તેને બળવા પણ નથી દેવાના અને હાઈ ફ્લેમ પર તળવાના છે। તો અહીંયા આપણા બધા જ ઘઉંના પૌવા છે એ તળાઈ ગયા છે, તો બાકીની બધી વસ્તુઓને તેમાં સારી રીતે મિક્સ કરી દઈશું, થોડી વાર તેને ચલાવી લેશું અને ત્યારબાદ હવે લાસ્ટમાં તેમાં મસાલા એડ કરી દેવાના છે। તો અહીંયા મેં 4 થી 5 ચમચી દળેલી ખાંડ એડ કરેલી છે, સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આમચૂર પાવડરને પણ એડ કરી દઈશું અને લાસ્ટમાં થોડું લાલ મરચું એડ કરી અને તેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। તો સરસ મજાનો ઝટપટ બની જતો એવો ટેસ્ટી ઘઉંના પૌવાનો ચેવડો રેડી થઈ ગયો છે, જેને તમે 10 થી 15 દિવસ સુધી સારી રીતે સ્ટોર પણ કરી શકો છો અને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો। તો આ ઇઝી રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।